આ શેની લાઈન છે? ધર્મેન્દ્રની વાડીના શું છે નાળિયેરનું? 30 રૂપિયા 40 રૂપિયા. પીવડાવો પીવડાવો 30 વાળું. તમે કેટલા વર્ષથી છો અહીંયા? 10 વર્ષ ભાઈ. મંદિર વિશે થોડું કહેશો, એના ઇતિહાસ વિશે? મંદિરનું તો બહુ લાંબી કહાની છે. અંદર કથા સમજાવે છે પૂજારી. ભગવાને માતાજીનો શ્રાપ આપ્યો હતો ને બીજા ગુરુજીએ, એટલે રૂક્ષ્મણી માતાજી અહીં બેઠા છે. બાકી તો બહુ લાંબી સ્ટોરી છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ફાઇનલી આપણે આવી ગયા છીએ તેના ભગવાન શ્રી દ્વારકાધીશના મંદિર પછી ત્યાંથી ઓલમોસ્ટ 1 થી 1.5 કિલોમીટર થાય છે. આજે માતા રૂકમણીનું મંદિર, ભગવાન શ્રી કૃષ્ણના પટરાણી. આ મંદિરનો ઇતિહાસ તો છે જ, એક અલગ યુનિક સ્ટોરી છે એની. એ આપણે અહીંયા એના જે લોકલ લાઇટ્સ હોય એની પાસેથી જાણવાની કોશિશ કરીએ. પણ મોટાભાગના લોકો જે દ્વારકાધીશના મંદિર આવે છે એ એક વખત તો અહીંયા આવે જ છે. અને ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે જે લોકો સેંકડો કિલોમીટર દૂરથી પદયાત્રા કરીને આવી રહ્યા છે એ લોકો અહીંયા પણ ચાલીને આવી રહ્યા છે. એટલે હજુ થાક્યા નથી લોકો. ક્યાંથી આવો તમે? ખંભાળિયાથી ચાલીને આવ્યા. આ મંદિરના ઇતિહાસ વિશે ખબર છે કંઈ? કંઈ ખ્યાલ છે એમ કહું છું? માતા રૂકમણીના મંદિરના ઇતિહાસ વિશે મેં જ્યારે સ્થાનિક લોકો પાસેથી જાણવાની કોશિશ કરી ત્યારે મને 1-2 મિત્રો પાસેથી બહુ વિગતે વાત જાણવા મળી હતી. પણ હું અહીંયા આપને ખૂબ જ સંક્ષિપ્તમાં કહી દઈશ કે માતા રૂકમણી અને રાજાધિરાજ ભગવાન શ્રી કૃષ્ણને એક વખત ઋષિમુનિ દુર્વાસાએ એક શ્રાપ આપ્યો હતો, જે પ્રમાણે માતા રૂકમણી અને ભગવાન શ્રી દ્વારિકાધીશ બંને દ્વારિકામાં એક સાથે નહીં રહી શકે એવો એ શ્રાપ હતો. અને એટલા માટે જ માતા રૂકમણીનું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું હતું. જોકે એ કેટલી જૂની કહાની છે અને એની આગળ પાછળ શું ઘટનાઓ બની હતી એની ચર્ચા ફરી પાછા આપણે ક્યારેક કોઈ વિડીયોમાં કરશું. ફિલહાલ તો તમને કહી દઉં કે માતા રૂકમણીના આ મંદિરે જ્યારે લોકો હોળી દરમિયાન ભગવાન શ્રી દ્વારિકાધીશના દર્શન કરવા માટે આવે છે ત્યારે માતાજીના દર્શન કરવા પણ અચૂક આવતા હોય છે. એમાં ખાસ કરીને જે મિત્રો પદયાત્રા કરી અને ભગવાન શ્રી દ્વારિકાધીશના મંદિર સુધી પહોંચે છે એ લોકો ત્યાંથી દર્શન કર્યા પછી ભલે ગમે એટલા થાક્યા હોય પગપાળા માતાજીના મંદિર સુધી પણ પહોંચે છે અને એ માતાજીના દર્શન કરી અને પછી પોતાની યાત્રા પૂરી કરે છે. રથમાં કૃષ્ણ ભગવાનને એ બે એટલે દુર્વાસા ઋષિને પૂછ્યા વગર એને અહીંયા પાણી પીધું રૂકમણીમાં. એ કૃષ્ણ ભગવાન આમ ઠેબુ માર્યું ને એટલે પાણીની ધાર થઈ ગંગાધરની. એટલે એ દુર્વાસા ઋષિને ખબર પડી કે તું હવે અહીંયા જ રોકાઈ જા. અરે
બાર ગામનો વ્યવહાર તો પડી જાય કે કૃષ્ણ ભગવાન એક જ ગયા તે એને અહીંયા બેહાડી. એવું કહેવાય છે કે માતા રૂકમણીને પાણીને કારણે અહીંયા શ્રાપ મળ્યો હતો અને આ જગ્યાએ પાણીના દાનનું ખૂબ જ મહત્ત્વ છે. હોળી પહેલાંના 3-4 દિવસે અહીંયા ભાવિકોની ખૂબ જ ભીડ રહેતી હોય છે. અને હા, જે રીતે દ્વારકા પગપાળા આવતા સંઘ અને ભાવિકોની સેવા કરવા માટે ઘણા અન્નક્ષેત્રો અને ઘણા પંડાલો ખોલેલા હોય છે રસ્તામાં, એવી રીતે આ મંદિર પાસે પણ રાજકોટનું એક ગ્રુપ ઘણા વર્ષોથી પંડાલ લગાવે છે, જેમાં ભાવિકોને પોહા બટેટા, ગરમા ગરમ ભજીયા, ગાંઠિયા જેવો નાસ્તો, છાશ અને પાણી આપવામાં આવતા હોય છે. ભીમભાઈ દાંત જ કાઢે. આમાં જો ભાઈ આમાં જો આ છે પોવા બટેકા, લસણ, કોથમીર અને ટમેટા, સિંગદાણા બટેટા. હા, બહુ સરસ. પોવા બટેકાની અરોમાં જ કંઈક અલગ આવી રહી છે. સો આ પોવા બટેકાની અરોમાં જ કંઈક અલગ આવી રહી છે, તમે જોઈ શકો છો. અહીંયા લસણ, કોથમીર, મરચાં, ટમેટા, સિંગદાણા અને બટાકા. તમે સામે જોઈ રહ્યા છો માતા રૂકમણીનું મંદિર અને માતાજીની નિષ્ઠામાં અહીંયા એક 2 દિવસનો સદાવ્રત ચાલી રહ્યો છે. લોકોને પતરીના ભજીયા, ફુલવડા, પોવા બટેટા જેવું. હા, એ તમે લીધું, આવતા વેતર લીધું. બાજુમાં ઘોડું ચાલુ છે. હા હા. તો આવો કંઈક નજારો છે માતા રૂકમણીના મંદિરની આસપાસનો. અને બહુ સાચી વાત કરું ને દિલથી, તો આ વખતેની મારી હોળી કંઈક અલગ જ રીતે સુધરી ગઈ. ભગવાન શ્રી દ્વારિકાધીશના મંદિરે પગપાળા જતા લોકોને જોવા અને ખાસ કરીને એ લોકોની સેવા કરનારા લોકોને પણ મળવું, એ પણ અલગ પ્રકારનો લાવો છે, જે લાવો આ વખતે કેમેરાના માધ્યમથી મેં લૂંટ્યો. આ વખતેનો તમારો અનુભવ કેવો રહ્યો આ વિડીયોઝના મારફતે, એ કહેવાનું ભૂલતા નહીં. આ વખતે આ હોળી 2022ની દ્વારિકાવાળી સિરીઝ તમને કેવી લાગી એ પણ કહેવાનું ભૂલતા નહીં. આ સિરીઝનો આ છેલ્લો વિડીયો હતો, પણ હા, દ્વારકાના વિડીયોઝ તમારા માટે હું બેક ટુ બેક લાવતો રહીશ. અમુક વિડીયોઝ એવા પણ છે, અમુક ક્લિપ્સ એવી પણ છે કે જે મેં વિડીયોઝ લાંબા ન થઈ જાય એટલે હજી તમારી સાથે શેર નહોતી કરી, પણ ક્યાંક એ એવા હતા જે બિહાઇન્ડ ધ કેમેરાઝ કહો
કે સાથે સાથે એક્સ્ટ્રા ફૂટેજીસ કહો, એ હજુ એનું એક કલેક્શન પડ્યું છે જે હું તમારી સાથે આવનારા દિવસમાં શેર કરીશ. પણ ત્યાં સુધી સમીરને આપો રજા. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતા રૂકમણી, જય રાજાધિરાજ શ્રી દ્વારિકાધીશ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.